वेलकम फ्रेंड्स, बायोलॉजी माटेनुं लास्ट चैप्टर अने बहु लॉजिकल अने मैथमेटिकल चैप्टर छे, जेमां जीनेटिक्स नो आपणे स्टडी करवानो छे। जीनेटिक्स मित्रों एक एवी ब्रांच छे कि ज्यां आगळ लॉजिक छे, मैथमेटिक्स छे अने घणुं बधुं बायोलॉजीनुं मेजिक छे, अने आम जोईए तो बेजिक पण छे। एटले आपणे जीनेटिक्स नामनी एक ब्रांच छे बायोलॉजी में, जेमां हेरिडिटी अने इवोल्यूशन नो स्टडी थाय छे। ए शुं छे जीन्स, शुं काम करे छे, केवी रीते आपणा बॉडी में फंक्शन छे एमना, ए बधुं ज आपणे आ चेप्टर नी अंदर शीखवानुं छे। आम जुओ तो आ चेप्टर में तमने बहु मजा एटला माटे आवशे के एक प्रकारनुं मैथमेटिक्स पण आमां लॉजिकली रीते मूकेलुं छे। जीनेटिक्स एक दुनिया में एक एवी ब्रांच छे कि जेमां बायोलॉजी नुं मोस्टली रिसर्च थाय छे। एंजीनियरिंग नी पण एक ब्रांच छे जेनुं नाम छे जीनेटिक्स, तेमां हेरिडिटी अने इवोल्यूशन नो स्टडी थाय छे। आवी एक एंजीनियरिंग नी अने आम जोवो तो बायोलॉजी नी एक ब्रांच जेनुं नाम छे जीनेटिक्स, एमनुं एक चेप्टर आम आपणे भणवानुं छे। पण खूब इंटरेस्टिंग छे मित्रों, बायोलॉजी में थोड़ो घणो आपणने डिस्क्रिप्टिव सेक्शन में थोड़ी बोरिंग लगत हो, आ चेप्टर में तो एटली मजा आशे कि तमे एक प्रकार मैथमेटिक्स ने लॉजिक भणता हो एवं लगते। तमने साइंस नू रियल लॉजिक शू है, बायोलॉजी नू रियल लॉजिक शू है तमने ख्याल आशे। चलो अपने स्टडी करिए, अने थोड़ाक कंसेप्ट है जेनाथी आखो चेप्टर बनेलू है, बराबर ने। एटले बायोलॉजी अपने लास्ट चेप्टर 10th स्टैंडर्ड माटे नू शीखे छे, हेरिडिटी एंड इवोल्यूशन। तो पहलो कंसेप्ट है कि हाउ डज रिप्रोडक्शन्स लिंक टू वेरिएशन। तो व्हाट इज कॉल्ड रिप्रोडक्शन, तमे स्टडी करो छे, रिप्रोडक्शन मीन्स न्यू ऑर्गेनिज्म विल बी फॉर्म फ्रॉम द पेरेंट ऑर्गेनिज्म, दिस प्रोसेस इज नोन एज ए रिप्रोडक्शन। तो हाउ डज रिप्रोडक्शन लिंक टू वेरिएशन, वेरिएशन शू छे, वेरिएशन नो मतलब छे डिफरेंशिएशन। जे पेरेंट अने ऑफस्प्रिंग छे ई बन्ने वच्चे जे डिफरेंशिएट छे, એ ડિફરન્શિએટ કેરેક્ટર છે એને કહેશું વેરિએશન, બરોબર હો। વન વર્ડ્સમાં યાદ રાખીએ, જે આપણા પેરેન્ટ્સ અને આપણે, જેને આપણે ચાઇલ્ડ છે એને આપણે ઓફસ્ક્રીન કહેશું અહીંયા, અને પેરેન્ટ્સ જેને આપણે પેરેન્ટલ કહેશું, મધર હોય તો મેટર્નલ અને ફાધર હોય તો પેરેન્ટલ કહેશું, બરોબર। એટલે આ પેરેન્ટ જનરેશનમાંથી ચાઇલ્ડ જનરેશન જે આવે છે એમાં કંઈક વેરિએશન છે, 100% સિમિલરિટી નથી મિત્રો। એમાં એ ખાસ કરીને સેક્સ્યુઅલ રિપ્રોડક્શનમાં તો વેરિએશન જાજુ છે, એ સેક્સ્યુઅલ રિપ્રોડક્શનમાં વેરિએશન માઇનોર છે, ટાઇની છે, માઇક્રો, એમાં તો આમ કહી તો નથી, એમ કહી તોય ચાલે। વેરિએશન એટલે ડિફરન્શિએટ બિટવીન ધ પેરેન્ટ એન્ડ ઓફસ્ક્રીન્સ, ઇન વન વર્ડમાં છે। પછી આપણે એની ડેફિનેશન આગળ જોઈએ છીએ। ચાલો શું કહે છે, હાઉ ડઝ રિપ્રોડક્શન લિંક ટુ વેરિએશન, વેરિએશન સાથે એનું લિંક શું છે, કેવી રીતે છે જોઈએ। એવરી ઓર્ગેનિઝમ પ્રોડ્યુસિસ ઓફસ્ક્રીન્સ, ઓફસ્ક્રીન મીન્સ ચાઇલ્ડ, આઈધર થ્રુ એસેક્સ્યુઅલ ઓર સેક્સ્યુઅલ, કાં તો સેક્સ્યુઅલ રિપ્રોડક્શનથી ઓફસ્ક્રીન બનાવશે, જો એ નવો વર્ડ્સ છે આપણા માટે, ઓફસ્ક્રીન્સ, ઓફસ્ક્રીન્સ મીન્સ ચાઇલ્ડ રિપ્રોડક્શન। ઇન એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન ઓલ ધ ઓફસ્ક્રીન્સ રિઝેમ્બલ ઇચ અધર, એટલે એકબીજાને સાથે મળતા આવે છે। માઇનોર વેરિએશન એરાઇઝિસ ઇન ધેમ, એટલે એ સેક્સ્યુઅલમાં માઇનોર વેરિએશન વિલ બી એરાઇઝિંગ ઇન ધેમ, લાઈક દેટ વે બેક્ટેરિયા, અમીબા, તો એમાંથી સેમ પ્રોડક્ટ અમીબા બને છે, હું તો એમ કહું છું 100% કોપીઈંગ થાય છે, પણ માઇનોર 0.01% કોપીઈંગ ઓફ ડીએનએ નથી થતું, એટલે એમાં વેરિએશન આવે, એટલે જ કહે છે એ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન, ઇન એ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન માઇનોર વેરિએશન વિલ બી અકર એટ ધેર। ઇન મોસ્ટ ઓફ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન એનિમલ્સ લાઈક દેટ વે હ્યુમન બિંગ્સ, આપણે તો સ્ટડી વધારે હ્યુમન બિંગ્સનો જ કરવાનો છે, ક્વાઇટ ડિસ્ટિંક્ટ વેરિએશન આર વિઝિબલ એમોંગ ધ ઓફસ્ક્રીન, ક્વાઇટ ડિસ્ટિંક્ટ વેરિએશન, ક્વાઇટ ડિસ્ટિંક્ટ વેરિએશન આર વિઝિબલ। તમે જુઓ તો મોટાભાગના માનવમાં આપણે જે સેક્સ્યુઅલ રિપ્રોડક્શન છે એમાં થોડી ઘણી માઇનોર, માઇનોર એટલે ક્વાઇટ ડિસ્ટિંક્ટ વેરિએશન એટ ધ વિઝિબલ એમોંગ ધ ઓફસ્ક્રીન, જેટલી ઓફસ્ક્રીન હ્યુમન બિંગ્સની છે એમાં જુદું જુદું પ્રમાણમાં
ડિફરન્શિએટ જોવા મળે છે, જુદો જુદો. ધારો કે આપણા પેરેન્ટ અને આપણે વચ્ચે કાંઈક ડિફરન્શિએટ છે, જુઓ બધેની મિક્સ પ્રોડક્ટ છે, હાઇબ્રિડ પ્રોડક્ટ છે. એ શું કામ છે એ હમણાં આપણે સ્ટડી કરીએ છીએ મિત્રો. અત્યારે ખાલી શું યાદ રાખીએ છીએ, એ સેક્સ્યુઅલ રિપ્રોડક્શન ઓફ ઓલ ઓફ સ્ક્રીન્સ રિસેમ્બલ ટુ ઇચ અધર બટ માઇનર વેરિએશન એરાઇઝિસ ઇન ધેમ. એ સેક્સ્યુઅલમાં લાઈક દેટ બેક્ટેરિયા છે, અમીબા છે, અને ફાસ્ટ રિપ્રોડક્શન પાછું થાય છે. સેક્સ્યુઅલ રિપ્રોડક્શન એનિમલ લાઈક હ્યુમન બિંગ્સ ક્વાઇટ ડિસ્ટિંક્ટ વેરિએશન આર વિઝિબલ એમોંગ ધ ઓફ સ્ક્રીન્સ. જેની ઓફસ્ક્રીન છે, જેના ચાઇલ્ડ છે, એમાં માઇનોર વેરિએશન જુદું જુદું જોવા મળે છે. બે જોડિયા બાળકો હોય ને, ટ્વિન્સ, એ પણ સરખા નથી થતા લાંબા ગાળે. જોજો તમે મોટા થતા જ એવા ડિફરન્શિએટ આવતો જાય છે. નાના હોય ત્યારે સરખા લાગે છે, પણ જેવું ડેવલપ થાય બધા ઓર્ગન્સ, એટલે પાછો બેમાં ડિફરન્શિએટ આવતો જાય છે. અને કોઈ દિવસ કોઈ પણ ચાઇલ્ડ હ્યુમન બિંગ્સ માટે એ કોઈ દિવસ પેરેન્ટનું કોપીંગ નથી મિત્રો. 100% જોઈ લો જો, માઇનોર માઇનોર ને માઇનોર વેરિએશન હોય હોય ને હોય જ. અને એમાંય પાછા બે સિસ્ટર બ્રધર હોય, એલ્ડર બ્રધર હોય, તોય પણ માઇનોર વેરિએશન એ બે વચ્ચે પણ છે. એટલે એમ કહે છે, ક્વાઇટ ડિસ્ટિંક વેરિએશન ઇન હ્યુમન બિંગ્સ આર વિઝિબલ એમોંગ ધ ઓફ સ્ક્રીન્સ. હ્યુમન બિંગ્સમાં ક્વાઇટ વિઝિબલ અને ક્વાઇટ ડિસ્ટિંક વેરિએશન એમાં જોવા મળે છે. હવે જો એક નવો ટોપિક છે, એક્યુમ્યુલેશન ઓફ વેરિએશન ડ્યુરિંગ ધ રિપ્રોડક્શન. તો કે જે રિપ્રોડક્શન થાય છે એમાં વેરિએશન હોય છે. તો વેરિએશનનું એક્યુમ્યુલેશન કેવી રીતે થાય છે, એની જે સિરીઝ બને છે વેરિએશનની ડે બાય ડે, એટલે ઓફસ્ક્રીન બાય ઓફસ્ક્રીન કેવી રીતે એનામાં વેરિએશન આવે છે, સ્ટેપ બાય સ્ટેપ વેરિએશન. એક્યુમ્યુલેશન મીન્સ સ્ટેપ બાય સ્ટેપ ઓફ વેરિએશન ડ્યુરિંગ ધ રિપ્રોડક્શન. રિપ્રોડક્શનમાં જે સ્ટેપ બાય સ્ટેપ વેરિએશન આવે છે એ કેવી રીતે આવે છે એને આપણે સમજીએ. માનો કે એક પેરેન્ટ જનરેશન છે અમીબા, માનો આપણે અત્યારે અહીંયા જોઈએ તો એ સેક્સ્યુઅલ રિપ્રોડક્શનની વાત કરીએ છીએ એક બેક્ટેરિયાની. ચાલો એક બેક્ટેરિયા છે, એમાંથી બે બેક્ટેરિયા બન્યા છે. તમે ધ્યાનથી જોજો, જો માઇનર વેરિએશન આવ્યું છે, કેમ આવ્યું છે એ તો હજી રીઝન આપણને આગળના ચેપ્ટરમાં આપણે આગળ જશું પછી શીખવા મળશે. શું કામ આવ્યું છે એ આપણે શીખીએ, પણ કેવી રીતે આવ્યું છે, આ વેરિએશન કેવી રીતે અહીં આવી ગયું છે એ પછી શીખશું આપણે. અત્યારે બેક્ટેરિયામાંથી બે બેક્ટેરિયા બન્યા છે, જો એમાં વેરિએશન છે માઇનોર. જો અહીંયા ઉપર કલર જુદો છે, અહીંયા કલર જુદો છે, માઇનોર વેરિએશન. જો એક જ તે એક જ કેરેક્ટરનું વેરિએશન છે. હવે આમાંથી પાછા બીજા બે બેક્ટેરિયા બન્યા છે, તો આમાંથી પાછું એક વેરિએશન જો અહીંયા કલર જુદો છે મિત્રો, ધ્યાનથી જોજો ફિગર, જો આ રહ્યો કલર અહીંયા જુદો છે. અહીંયા આ બે જેવો સેમ છે પણ અહીંયા કલર જુદો છે જોવાનો, એટલે બીજો કેરેક્ટરનું વેરિએશન આવ્યું. આમાંથી પાછું બીજું બે બન્યું છે બે, આમાં આ બંને પાછા સરખા નથી, જોઈ લો એ કલર જુદો છે. ચાલો આ બેક્ટેરિયામાંથી બીજા બે બેક્ટેરિયા બન્યા છે, એમાં પણ માઇનર વેરિએશન છે, ધ્યાનથી જોઈ શકો છો તમે. અહીંયા જે ગ્રીન કલર છે તો અહીંયા ગ્રીન કલર છે. એટલે આવી રીતે માઇનર વેરિએશન મિત્રો જોવા મળે, દરેક સ્ટેપ બાય સ્ટેપ માઇનર વેરિએશન છે. કહેવા શું માગું છું કે ક્રિએશન ઓફ ધ ડાયવર્સિટી ઓફ ધ સક્સીડિંગ જનરેશન, ધ ઓરિજિનલ ઓર્ગેનિઝમ એટ ધ ટોપ વિલ ગીવ ધ રાઇઝ ટુ સે ટુ ઇન્ડિવિડ્યુઅલ સિમિલર ઇન ધ બોડી ડિઝાઇન બટ વિથ ધ સબટેલ ડિફરન્સીસ. બોડી ડિઝાઇન સેમ છે પણ સબટેલ ડિફરન્સ, થોડોક ડિફરન્સ છે બંને વચ્ચે. જુઓ ત્યાંથી જુઓ, બંને વચ્ચે થોડોક ડિફરન્સ છે. ઇચ ઓફ ધેમ, આ બંને જે છે એમાંથી ઇન ટર્ન વિલ બી ગીવ રાઇઝ ટુ ઇન્ડિવિડ્યુઅલ ઇન ધ નેક્સ્ટ જનરેશન, ટુ ઇન્ડિવિડ્યુઅલ ઇન ધ નેક્સ્ટ જનરેશન. ઇચ ઓફ ધ ફોર ઇન્ડિવિડ્યુઅલ ઓર્ગેનિઝમ, ફોર ઇન્ડિવિડ્યુઅલ ઓર્ગેનિઝમ, જુઓ ધ્યાનથી ઇન્ડિવિડ્યુઅલ, હજુ આનો કલર ચેન્જ થઈ ગયો છે. ઇન્ડિવિડ્યુઅલ ઓર્ગેનિઝમ ઇન ધ બોટમ રો, ઇન ધ બોટમ રો વિલ બી ડિફરન્ટ ફ્રોમ ઇચ અધર, વિલ બી ડિફરન્ટ ફ્રોમ ઇચ અધર. જો ચાર એકબીજાથી જુદા છે, વાઇલ ધ સમ ઓફ ધીસ ડિફરન્સ વિલ બી યુનિક, બધાનો ડિફરન્સ યુનિક છે પોતાનો. જીજો આનો કલર આની જેવો નથી, આને આની જેવો નથી, જો બધાની યુનિક ડિફરન્સ છે. વાઇલ સમ ઓફ ધીસ ડિફરન્સ વિલ બી યુનિક, અધર વિલ બી ઇનહેરિટેડ. બાકી બધું જે સેમ દેખાય છે મિત્રો, જો આ બધું સેમ છે જોવા એનામાં, તો જે સેમ દેખાય છે ઇટ ઇઝ કોલ ઇનહેરિટેડ કેરેક્ટર. એટલે ઈ નેક્સ્ટ જનરેશનમાં આવે છે બીકોઝ ઓફ ધ ઇટ ઇઝ એટેચ વિથ ધ ડીએનએ. અન્ડરસ્ટુડ? ફરીથી વન લાઈન વાંચું છું. વાઇલ ધ સમ ઓફ ધ ડિફરન્સ વિલ બી યુનિક, પોતાનો ડિફરન્સ યુનિક છે,
अधर विल बी इनहेरिटेड फ्रॉम द रिस्पेक्टिव पेरेंट्स, रिस्पेक्टेड पेरेंट्स माथी एना रिस्पेक्टिव पेरेंट्स माथी कॉपिंग थाय छे बाकी ना कैरेक्टर अमुक डिफरेंस छे जो मेज है ध्यान रखो डिफरेंस विल बी यूनिक एंड द अधर कैरेक्टर आर इनहेरिटेड बाकी ना बदा कॉपी थाय छे एम इनहेरिटेड एटले कॉपी थाय छे वु वेर द डिफरंट फ्रॉम ईच अदर क्यों डिफरंस है जो कौन एक बीजा थी डिफरंस है जो ध्यान थी जो बता एक बीजा थी डिफरंस है कहवा एम मागू छू फरी कहू छू आ बेक्टेरिया है यहाँ बे बेक्टेरिया बने माइनोर डिफरंस है पर अमुक एना कैरेक्टर इनहेरिटेड है जो पाची एम टू जनरेशन आए थे ईच ऑफ द फोर इंडिविजुअल बॉटम रो विल बी डिफरंट टू ईच अदर एंड द डिफरंस विल बी यूनिक बदा डिफरंस यूनिक है बट अधर्स इनहेरिटेड फ्रॉम द रिस्पेक्टिव पेरेंट्स में इनहेरिटेड थे तो रिस्पेक्टिव पेरेंट्स है एना पर पेरेंट्स में इनहेरिटेड कैरेक्टर आए थे तो आम जुवा जो पहला बेक्टेरिया में बे बेक्टेरिया बिना एटले जो आम जुओ तो 10% डिफरन्स है मान लीए हजी पाछों आग जाइ सैकेंड जनरेशन में तो 20% थाय थर्ड जनरेशन 30% हजी एक जनरेशन 40% 50% 60% एम नेक्स्ट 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 जनरेशन जता जाइए एम डिफरन्स वधतो जशे के घटतो जशे यस डिफरन्स विल बी इन्क्रीज फ्रॉम फर्स्ट जनरेशन फ्रॉम द ओरिजिनल पेरेंट तो हवे हूँ तमने एक क्वेश्चन पूछू अहीं कि जेम आगळ वधता जईए एक्युम्युलेशन ऑफ वेरिएशन स्टेप बाय स्टेप वेरिएशन ड्यूरिंग द रिप्रोडक्शन थतुं होय त्यारे स्टेप बाय स्टेप जयरे वेरिएशन थाय त्यारे फर्स्ट स्टेप में वेरिएशन माइनोर एटले साव ओछू होय सेकंड स्टेप में एनाथी थोड़ू वधारे थर्ड स्टेप में एनाथी वधारे वेरिएशन फोर्थ स्टेप में एनाथी वधारे फिफ्थ स्टेप में एनाथी वधारे परसेंटेज हूँ नथी कहेतो परसेंटेज तो एक एक्जाम्पल छे तो वेरिएशन एक्युम्युलेशन ड्यूरिंग द रिप्रोडक्शन स्टेप बाय स्टेप वेरिएशन विल बी अकर एंड इन्क्रीज इन द वेरिएशन विल बी अकर इन द रिप्रोडक्शन इन द ड्यूरिंग द रिप्रोडक्शन ओके तो वॉट इज कॉल एक्युम्युलेशन ऑफ वेरिएशन ड्यूरिंग द रिप्रोडक्शन अँ एक बात समझवानी छे बहु अगत्यनी बात छे फिगर बहु इम्पोर्टंट छे एनसीईआरटी में मस्त फिगर आपी छे मित्रों कोई आने समझावतुं नथी शुं कहेवा मांगे छे पण एक्युम्युलेशन ऑफ वेरिएशन ड्यूरिंग रिप्रोडक्शन माटे वेरी इम्पोर्टंट अने बेजिक फिगर छे कि फर्स्ट जनरेशन में सैकेंड में आए तो माइनर वेरिएशन सैकेंड में थर्ड जनरेशन जस्ट इन्क्रीज इन वेरिएशन फ्रॉम पेरेंटल फ्रॉम ओरिजिनल फोर आर वेरी इंडिविजुअल वेरिएशन यूनिक वेरिएशन विल बी अकर बट सम अदर कैरेक्टर इज इनहेरिटेड इनहेरिटेड मीन्स कॉपीइंग ऑफ द कैरेक्टर सम कैरेक्टर्स सम ट्रेट्स आर कॉपीइंग કેટલાક કેરેક્ટર કોપી થાય છે જો આપણા બોડી ડિઝાઇન છે આખું કોપી છે આપણા મધર ફાધરથી પણ સ્કિનનો કલર કોપી છે જો આપણા મધર ફાધરથી હાઈટ મોસ્ટલી કોપી હોય છે આપણા મધર ફાધર સાથે બરાબર ને સમની મોસ્ટલી કેરેક્ટર્સ આર કોપી મોસ્ટલી કેરેક્ટર્સ આર ઇનહેરિટેડ ફ્રોમ પેરેન્ટ બટ સમ કેરેક્ટર સમ ટ્રેટ આર ડિફરન્શિએટ સમ કેરેક્ટર વેરી યુનિક ફ્રોમ ઈચ અધર જે બ્રધર અને સિસ્ટર છે એમાં સમ કેરેક્ટર આર યુનિક છે બંનેમાં નથી જુઓ કેટલાક કેરેક્ટર યુનિક બને છે એક હોશિયાર છે તો એક નબળો છે સમ કેરેક્ટર આર યુનિક એટલે જે સ્ટેપ બાય સ્ટેપ વેરિએશન આવે છે ઇન્ક્રીઝ ઇન ધ વેરિએશન ફ્રોમ ધ ઓરિજિનલ પેરેન્ટ જનરેશન ડ્યુરિંગ ધ રિપ્રોડક્શન ઇટ ઇઝ કોલ્ડ એક્યુમ્યુલેશન ઓફ વેરિએશન ડ્યુરિંગ ધ રિપ્રોડક્શન હવે એક બહુ મજાનો ક્વેશ્ચન અહીંયા તમને પૂછ્યો છે એની આપણે ડિસ્કસ કરવી છે એક્સરસાઇઝમાં છે પહેલાં હજી ફરીથી સમજીએ વોટ ઇઝ કોલ્ડ એક્યુમ્યુલેશન એક્યુમ્યુલેશન ઓફ વેરિએશન ડ્યુરિંગ રિપ્રોડક્શન વેરિએશન ટુ એપિયર ડ્યુરિંગ રિપ્રોડક્શન વેરિએશન તો હોય જો સેક્સ્યુઅલ હોય કે એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન હોય વેરિએશન તો આવવાનું જ છે આપણું ફોકસ અત્યારે વેરિએશન ઉપર છે સિમિલરિટી ઉપર નથી યાદ રાખજો ધ ઓરિજિનલ ઓર્ગેનિઝમ એટ ધ ટોપ વિલ ગીવ રાઇઝ ટુ બેક્ટેરિયા હમણાં પિક્ચર જોયું ટુ ઇન્ડિવિડ્યુઅલ બેક્ટેરિયા સિમિલર બોડી ડિઝાઇન સેમ છે બટ ધ સબટેઇલ ડિફરન્સ યસ થોડોક માઇનોર ડિફરન્સ છે બંને વચ્ચે સબટેઇલ ડિફરન્સ બિટવીન ધેમ ટુ બેક્ટેરિયા ડિવાઇડ ઇન ટુ ફોર બેક્ટેરિયા એન્ડ ડિફરન્સ ફ્રોમ ઈચ અધર બધા બેક્ટેરિયા એકબીજાથી જુદા છે યસ
હમણાં જ બોલ્યો છે એમ, ડિફરન્સ વિલ બી યુનિક. બધાનો ડિફરન્સ પાછો યુનિક છે. આનો જે ડિફરન્સ એ બાજુવાળાનો નથી, બાજુવાળાનો છે એ બીજાને નથી. જુઓ, ડિફરન્સ વિલ બી યુનિક, પોતાનો ડિફરન્સ જુદો છે. અધર, અધર એટલે બાકીના જે કેરેક્ટર છે, આર ઇનહેરિટેડ ફ્રોમ ધેર રિસ્પેક્ટિવ પેરેન્ટ્સ. કેટલાક કેરેક્ટર જે છે ઇનહેરિટેડ છે ને, ઇનહેરિટેડ મીન્સ તેમાંથી ઉપરથી કોપી પેસ્ટ થઈને આવતા જોવા મળે છે. એન્ડ સ્મોલ ઇન અકરન્સીસ ઇન ડીએનએ કોપીંગ, બધું ડીએનએ કોપીંગ થાય છે મિત્રો. જે વસ્તુ સિમિલરિટી છે, જે વસ્તુમાં રિસ્પેક્ટિવ પેરેન્ટ્સથી અને ઇનહેરિટેડ કેરેક્ટર આવે છે, આ ડીએનએ કોપીંગથી થાય છે. સો રાઇઝ ટુ ડાયવર્સિટી, ડાયવર્સિટી તરફ દોરી જાય છે. હવે હું એમ કહીશ કે જે કેરેક્ટર ડિફરન્સ જોવા મળે છે એ શું થાય, કારણ કે જે કેરેક્ટર ડિફરન્સ જોવા મળે છે તેમાં ડીએનએ કોપીંગ રેપ્લિકેશન નથી થતું. ડીએનએનું રેપ્લિકેશન એટલે કોપી. ડીએનએ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કામ કરે છે. અહીંયા જુઓ, ડીએનએનું કામ જ છે, તમને આગળ જોયું છે, ટ્રાન્સફર ધ કેરેક્ટર ફ્રોમ વન જનરેશન ટુ સેકન્ડ જનરેશન, એ ડીએનએ છે. હમણાં આપણે ડીએનએ શું છે, જીન્સ શું છે, ક્રોમોઝોમ શું છે, એની વિશે એક લેક્ચર મૂકું છું. અત્યારે ખાલી યાદ રાખીએ કે સ્મોલ ઇન અકરન્સીસ ઇન ડીએનએ કોપીંગ, જે ડીએનએ કોપીંગમાં થોડો ઘણો ખામી રહી ગઈ છે, ઇન અકરન્સીસ થઈ ગઈ છે, થોડી ખામીઓ રહી ગઈ છે એમાં, એટલા માટે એનામાં કેરેક્ટર ઇનહેરિટેડ છે અને કેટલાક ડિફરન્સીએસ યુનિક થઈ જાય છે. તો તમને રીઝન પૂછે વાય વેરિએશન વિલ બી અકર ઇન એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન, તો આ લાઇન બહુ ઇમ્પોર્ટન્ટ છે. સ્મોલ ઇન અકરન્સીસ ઇન ડીએનએ કોપીંગ, ડીએનએ કોપીંગમાં થોડી ખામી છે, રિપ્લિકેશન ઓફ ડીએનએમાં થોડી ખામી છે, ઇન અકરન્સીસ ઓફ ડીએનએ કોપીંગ, એટલા માટે ડિફરન્સ જોવા મળે છે. સો રાઇઝ ટુ ડાયવર્સિટી, એટલા માટે ડાયવર્સિટી તરફ આપણે જઈએ છીએ. ડાયવર્સિટી એટલે શું છે મિત્રો, ન્યૂ સ્પેસીસ વિલ બી કમ, નવી જાતિ બને છે, આખી એનિમલની એક નવી જાતિ બને છે, એ આપણી ડાયવર્સિટી છે. વાહ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાય, વાય ડિફરન્સ વિલ બી અકર, વાય ડિફરન્સ વિલ બી સીન ઇન ધ એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન, બિકોઝ સ્મોલ ઇન અકરન્સીસ ઓફ ડીએનએ કોપીંગ, ડીએનએ કોપીંગમાં જે સ્મોલ ઇન અકરન્સીસ અને માઇનોર ડીએનએ કોપીંગમાં ઇન અકરન્સીસ થાય છે, એટલા માટે ત્યાં ડીએનએ કોપી નથી થતું 100%, એટલા માટે ત્યાં ડિફરન્સીએસ જોવા મળે. જેવો ડિફરન્સ થાય એટલે ન્યૂ સ્પેસીસ વિલ બી અરાઇઝ, એટલે જ કહેવાય રાઇઝ ટુ ડાયવર્સિટી. હેરિડિટી, વોટ ઇઝ કોલ હેરિડિટી, આ બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, જેના ઉપર આપણે હવે નેક્સ્ટ લેક્ચર, નેક્સ્ટ આખું ચેપ્ટર જે છે એનો સ્ટડી કરવાનો છે. આ બેઝિક છે, હવે આ આખું જનરલ ચેપ્ટરનો જનરલ કન્ક્લુઝન છે કે વોટ ઇઝ હેરિડિટી. હેરિડિટી મીન્સ ટ્રાન્સમિશન ઓફ ધ કેરેક્ટર ફ્રોમ પેરેન્ટ ટુ ઓફસ્ક્રીન. બહુ ઇઝી લેંગ્વેજમાં તમને, બહુ વેરી ઇઝી લેંગ્વેજમાં વન લાઇનમાં તમને આપ્યું છે, ટ્રાન્સમિશન ઓફ ધ કેરેક્ટર. કેરેક્ટર્સ જે બધા છે એ બધા જ કેરેક્ટર્સનું ટ્રાન્સમિશન જે થાય છે ફ્રોમ ધ પેરેન્ટ ટુ ઓફ સ્ક્રીન થાય છે, એ ટ્રાન્સમિશન ઓફ કેરેક્ટર, જેને કહી સિમિલારિટી, જેને કહીએ હેરિડિટી. હેરિડિટીનું એક બીજું મિનિંગ્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે, સિમિલારિટી. વોટ ઇઝ મીન્સ ઓફ સિમિલારિટી, હેરિડિટી? જે કોમન કેરેક્ટર છે પેરેન્ટ્સમાંથી આપણે આવે છે, ધારો કે સ્કિનનો કલર પેરેન્ટમાંથી આપણને એની જેવો મળ્યો છે, તો એ હેરિડિટી છે એમ કહીશ. અરે ઘણા તમે એવું સાંભળ્યું હશે, ડાયાબિટીસ પેરેન્ટમાંથી ચાઇલ્ડને આવે, હે, અથવા કોઈ ગ્રાન્ડ ફાધર ગ્રાન્ડ મધરમાંથી આવ્યું હોય, તો આપણે એમ કહીએ છીએ ડૉક્ટર પાસે જે ડાયાબિટીસ છે, તો ડૉક્ટર કહે છે શું તમને ડાયાબિટીસ, તો આપણે પૂછીએ શા માટે ડાયાબિટીસ આવ્યું, એટલે પૂછે તરત હેરિડિટીને કારણે આવ્યું છે. તો હેરિડિટી શું છે, અમુક કેરેક્ટર પેરેન્ટમાંથી આપણને કોમન મળે છે. હું તો એમ કહું છું 90% કેરેક્ટર આપણને કોમન મળે છે, 10%નું વેરિએશન છે, ડિફરન્સ છે આપણો. એ કોણ કેરેક્ટર ટ્રાન્સમિશન કરે છે, ટ્રાન્સમિશન કરવાનું કામ છે ડીએનએનું. અને આમ જોઈએ તો ડીએનએનું એક પાર્ટ છે જેનું નામ છે જીન્સ, એ પછી આપણે સ્ટડી કરીએ, હમણાં બહુ ડીપમાં સ્ટડી કરાવીશ તમને. જીન્સ ક્યાં છે આખો બહુ સરસ મજાનો વિડીયો એક મૂકવાનો છું. ડીએનએ અને જીન્સ શું છે, ક્રોમોઝોમ શું છે, પણ અત્યારે એક યાદ રાખીએ, ટ્રાન્સમિશન ઓફ કેરેક્ટર્સ ફ્રોમ ધ પેરેન્ટ ટુ ઓફસ્ક્રીન, જેને કોમન કેરેક્ટર આવે, જેમાં કે પેરેન્ટ્સ અને ઓફસ્ક્રીન વચ્ચે સિમિલરિટી છે, એને કહેશું હેરિડિટી. અરે હાઇટ આપણા પેરેન્ટ જેવી છે તો આપણે કહેશું હેરિડિટીને કારણે છે. કોઈ ડિસીઝ આવશે તો આપણે કહેશું હેરિડિટીને કારણે છે. હેરિડિટી મીન્સ સિમિલારિટી, બહુ મસ્ત વર્ડ્સ છે એના માટે.
અને એક્યુરેટ વર્ડ છે હેરિડિટી ઇઝ કોલ સિમિલારિટી અને વેરિએશન ઇઝ કોલ ડિફરન્સ. બે મજાના વર્ડ્સ છે, બરાબર. તો ટ્રાન્સમિશન ઓફ ધ કેરેક્ટર્સ ફ્રોમ ધ પેરેન્ટ જનરેશન ટુ ઓફ સ્ક્રીન ઇઝ કોલ હેરિડિટી, મીન્સ સિમિલારિટી. વોટ ઇઝ કોલ વેરિએશન? ધ વેરિએશન મીન્સ ધ ડિફરન્સ ફ્રોમ ઇન ધ ઓફ સ્ક્રીન ફ્રોમ ધ સેમ સ્પીસીઝ. સેમ સ્પીસીઝમાં જે માઇનોર ડિફરન્સ, માઇનોર વેરિએશન હોય, એ વેરિએશન, એ ડિફરન્સ એટલે એનું નામ છે ડિફરન્સ, એને કહેશું વેરિએશન. અહીં બરાબર જોજો ધ્યાનથી, ડિફરન્સ એટલે વેરિએશન અને સિમિલરિટી એટલે હેરિડિટી, બરાબર ને. હવે એક બીજો નવો વર્ડ છે મિત્રો, ઇવોલ્યુશન. ઇવોલ્યુશન, આ ઇવોલ્યુશન શું છે મિત્રો? સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે. ટૂંકમાં ઇવોલ્યુશન એટલે શું? ફોર્મેશન ઓફ ધ કોમ્પ્લેક્સ ઓર્ગેનિઝમ ફ્રોમ સિમ્પલ ઓર્ગેનિઝમ. ટૂંકમાં સિમ્પલ ઓર્ગેનિઝમમાંથી જે કોમ્પ્લેક્સ ઓર્ગેનિઝમ બને છે, ફોર્મેશન ઓફ ધ કોમ્પ્લેક્સ ઓર્ગેનિઝમ ફ્રોમ ધ સિમ્પલ ઓર્ગેનિઝમ, અને કહેશું આપણે ઇવોલ્યુશન. જે સિમ્પલ ઓર્ગેનિઝમ, કોમ્પ્લેક્સ ઓર્ગેનિઝમ સિમ્પલ ઓર્ગેનિઝમમાંથી બને છે, એને કહેશું ઇવોલ્યુશન. હું તો એમ કહું ન્યૂ સ્પેસીસ વિલ બી ફોર્મ, એને પણ કહેશું ઇવોલ્યુશન. તમે યાદ કરો ને મિત્રો, આપણે જે હ્યુમન બિંગ્સ હતા તો ક્યાંથી જન્મ થયો, આવું બધી હિસ્ટ્રી તમે સાંભળ્યું છે કે એક એક્વાટિક એનિમલ્સમાંથી, અમીબામાંથી આપણે બધા ઉત્પન્ન થયા છે. સિમ્પલ ઓર્ગેનિઝમમાંથી કોમ્પ્લેક્સ ઓર્ગેનિઝમ બન્યું. આ આખી જે આખી ચેનલ છે સ્ટેપ બાય સ્ટેપ, ન્યૂ સ્પેસીસ વિલ બી ફોર્મ, નવી જાતિ જે બનવાની ક્રિયા છે એનું નામ છે ઇવોલ્યુશન. એટલે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. મેન્ડલે આ બે ટોપિક ઉપર જે છે સ્ટડી કર્યો છે, હેરિડિટી અને ઇવોલ્યુશન. હવે એક નવો ટોપિક આવ્યો, ઇફ ધ ટ્રેટ એ, માનો કે એક ટ્રેટ છે. ટ્રેટ એટલે કેરેક્ટર, ટ્રેટ એટલે એક કેરેક્ટર. ધારો કે આપણે ઇયર લોબ જોઈ લઈએ, કઈ કેરેક્ટર એક જોઈ છે, લોબનું કેરેક્ટરનું નામ છે ઇયર લોબ, જેને આપણે કહીએ ને કાનની બૂટ, ઇયર લોબ, કાનની બૂટ. કાનની નીચે જે નાનો એવો પાતળો ભાગ છે ને, જ્યાં આપણે ઇયરિંગ્સ પહેરો છો, એને કહેવાય ઇયર લોબ. એક કેરેક્ટરને જોઈએ તો કેટલાકના ઇયર લોબ જે છે ને એટેચ છે. કેવા છે? કેટલાકના ઇયર લોબ એટેચ છે અને કેટલાકના ઇયર લોબ ફ્રી ફ્રોમ છે. તો કેટલાકના કેરેક્ટર છે ઇયર લોબ, માનો કે એક ઇયર લોબ છે, એક કેરેક્ટર છે. ટ્રેટ એટલે કેરેક્ટર, એક્ઝિસ્ટ ઇન 10% ઓફ પોપ્યુલેશન, 10% એવું છે કેરેક્ટર. અને એક બીજું કેરેક્ટર ઇન એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન સ્પેસીસ, સ્પેસીસની અંદર એક કેરેક્ટર 10% એવું છે. બીજું એમ કે છે ટ્રેટ બી એક્ઝિસ્ટ 60%, એટલે બીજું કેરેક્ટર 60% જોવા મળ્યું છે. એક કેરેક્ટર કેટલું છે મિત્રો? 10%, અને બીજું કેરેક્ટર કેટલું છે? 60%. શું કહેવા માગે છે સમજો છો ને? આ એ કેરેક્ટર 10% કોપી થયું અને બી કેરેક્ટર 60% કોપી થયું છે, ધ સેમ પોપ્યુલેશનમાં થયું છે. વિચ ટ્રેટ વિલ બી લાઇકલી ટુ હેવ એરાઇઝિંગ અર્લિયર? તો કયું કેરેક્ટર પહેલાં, સૌથી પહેલાં સીન થઈ ગયું છે, અને કયું કેરેક્ટર બીજા નંબર ઉપર હશે? બે કેરેક્ટર છે, ટ્રેટ એટલે કેરેક્ટર, યાદ રાખજો. નવો શબ્દ છે ટ્રેટ. ટ્રેટ એટલે કેરેક્ટર, સ્કિનનો કલર હોય, હાઇટ હોય, ઇયર લોબ હોય, આ બધા કેરેક્ટર છે. ઘણા બધા 30,000 જેટલા કેરેક્ટર આપણા બોડીમાં છે. હવે તમે મને કહો, હમણાં મેં એક્યુમ્યુલેશન ઓફ વેરિએશન તમને કીધું, અહીંયા વેરિએશન એમ કે છે 10% છે, અને આમાં બી નંબરનું કેરેક્ટરનું વેરિએશન 60% છે. તો હવે કયું કેરેક્ટર અર્લિયર થયું હશે મને કહો. ચાલો, સૌથી પહેલાં કયું કેરેક્ટર સીન થયું હશે એ આપણે શીખવાનું છે. તો કયું કેરેક્ટરને આપણે જોશું, કયું કેરેક્ટર વધારે સીન થયું છે, બોલો કયું કેરેક્ટર, અથવા અર્લિયર છે, સૌથી પહેલાં કયું? જો તમે ત્યાં આપણે એક્યુમ્યુલેશન ઓફ વેરિએશનની ફિગર જો ધ્યાનથી સ્ટડી કરી હોય તો મેં એક વાત કીધી છે, એક્યુમ્યુલેશન મીન્સ સ્ટેપ બાય સ્ટેપ વેરિએશન. સ્ટેપ બાય સ્ટેપ જ્યારે વેરિએશન થતું હોય ને મિત્રો, એટલે હંમેશા પહેલા સ્ટેપમાં 10% થાય, પછી 20%, 30%, 40%, 50%, અને 60%. તો બી નામનું કેરેક્ટર છે એ અર્લિયર થયું હશે, તો જે 60% સુધી પહોંચે, કારણ કે વેરિએશન વિલ બી એક્યુમ્યુલેશન પ્રોસેસ છે, સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે. પછી એ વેરિએશન
ઇન્ક્રીઝ થતું જાય છે. તો જો અહીંયા બી નંબરનું ટ્રેકનું વેરિએશન ઇન્ક્રીઝ થયું છે, આ અર્લિયર સીન થયું હશે, તો જ આનું વેરિએશન 60% પહોંચ્યું હોય. જ્યારે એ નંબરનું કેરેક્ટરનું 10% છે, એટલે એનું વેરિએશન હજી હમણાં અથવા એક બે જનરેશન પહેલાં થયું હશે. જ્યારે આ બી નંબરનું ટ્રેક છે, એનું વેરિએશન ઘણા સમયથી ચાલ્યું આવતું હશે, એટલે 60% પહોંચ્યું છે. એટલે હું એમ કહીશ, બી ટ્રેક 60% વેરિએશન ઇઝ ધ અર્લિયર હશે. વાય? બિકોઝ ધ ચાન્સીસ ઓફ ધ એપિરિયન્સીસ, જે સીન થવાના ચાન્સીસ છે, ઓફ ધ વેરી ફ્યુ ન્યૂ ટ્રેટ, નવી ટ્રેટમાં જે ઇનહેરિટન્સ થવાના ચાન્સીસ છે, વેરિએશન થવાના ચાન્સીસ છે, વેરી વેરી ફ્યુ હોય. 10, 20, 30, 40, 50, 60% ક્યારે પહોંચે? હજી બહુ વાર લાગે, 6 જનરેશન સુધી પહોંચે. જ્યારે એ નંબરનું ટ્રેટ 10% વેરિએશનમાં છે, એટલે મતલબ હજી એનું ફર્સ્ટ જનરેશનથી સેકન્ડ જનરેશનમાં આવ્યું હશે. જ્યારે આ 6 જનરેશન પહેલાંનું હશે આ ટ્રેટ, આ કેરેક્ટર, એટલે આ અર્લિયર કેરેક્ટર હશે. યસ, ડ્યુરિંગ ધ ડીએનએ કોપીંગ, ડીએનએ કોપીંગ થતાં બહુ વાર લાગે, ફ્યુ ડીએનએ કોપીંગ થાય છે. એટલા માટે બી ટ્રેટ 60% ટ્રેટ વિલ બી અર્લિયર એરાઇઝિસ. બરાબર ને? બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ઇન્ટેક્સમાંથી પૂછાયેલો ક્વેશ્ચન છે. નાઉ વોટ ઇઝ કોલ ઇનહેરિટન્સ ઇનહેરિટેડ ટ્રેટ? હમણાં જ મેં કીધું, ઇનહેરિટેડ મીન્સ કોમન ટ્રેટ. કમ ફ્રોમ ધ પેરેન્ટ, પેરેન્ટમાંથી જે ટ્રેટ એટલે પાછું કહી દઉં કેરેક્ટર, જે ટ્રેટ્સ એટલે કેરેક્ટર, જે કેરેક્ટર પેરેન્ટમાંથી ઓફસ્ક્રીનમાં સીન થાય છે એને ઇનહેરિટેડ ટ્રેટ્સ કહેશું. એ ચાઇલ્ડ ઓફ ઓફસ્ક્રીન બિયર્સ ઓલ ધ બેઝિક ફીચર ઓફ ઇટ્સ પેરેન્ટ્સ, પેરેન્ટ્સ જેવા બેઝિક ફીચર્સ એનામાં છે, લાઈક ધેટ વે બોડી ડિઝાઇન. ડ્યુ ટુ ધ સ્મોલ ઇન અકરન્સીસ ઓફ ડીએનએ કોપીંગ, ડીએનએ કોપીંગમાં થોડી ખામી રહી જાય, ચાઇલ્ડ ઓફ ઓફસ્ક્રીન ડઝ નોટ લુક એક્ઝેક્ટલી લાઈક ઇટ્સ પેરેન્ટ્સ. 100% એક્ઝેક્ટલી ડઝ નોટ લુક લાઈક ઇટ્સ પેરેન્ટ્સ, એના પેરેન્ટ્સ જેવો 100% ક્યારેય નહીં હોય. ડઝ નોટ લુક એક્ઝેક્ટલી લાઈક ઇટ્સ ધેર પેરેન્ટ્સ, એના પેરેન્ટ્સ જેવો 100% નહીં હોય. મિત્રો કેમ નહીં હોય? તો એના માટે એક સ્મોલ રીઝન હજી પાછો કહું છું, સ્મોલ ઇન અકરન્સીસ ઇન ડીએનએ કોપીંગ, ડીએનએ કોપીંગમાં નાની એવી માઇનોર મિસ્ટેક કંઈક રહી જાય છે, એટલા માટે 100% કોપીંગ નથી થતું. પણ કેટલાક કેરેક્ટર છે, 90% જેટલા કેરેક્ટર, 90% ઓફ ધ ટ્રેટ્સ કોપીંગ થાય છે, એને કહેશું ઇનહેરિટેડ ટ્રેટ્સ. જે કોપીંગ થાય છે ને મિત્રો, એ બધી ટ્રેટ્સને કહેશું ઇનહેરિટેડ ટ્રેટ્સ. આ મેન્ડલે આના ઉપર બહુ સ્ટડી કર્યો છે, તે કઈ કોપી થાય છે, કઈ ટ્રેટ કોપી થાય છે, એના ઉપર સ્ટડી કર્યો છે. હવે એક નવો વર્ડ છે, વોટ ઇઝ કોલ જીનેટિક્સ, હમણાં જ બોલ્યો છું, ધ બ્રાન્ચ ઓફ બાયોલોજી. બાયોલોજી તો સો મેની બ્રાન્ચ છે. આપણે ફર્સ્ટ લેક્ચર ઓફ બાયોલોજી સેકન્ડ ચેપ્ટરમાં લાઈફ પ્રોસેસ શીખ્યા છે, યાદ કરો, એ પણ બાયોલોજીની એક બ્રાન્ચ છે. ધ બ્રાન્ચ ઓફ બાયોલોજી વિચ ડીલ્સ વિથ ધ હેરિડિટી એન્ડ ઇવોલ્યુશન ઇઝ કોલ જીનેટિક્સ, અથવા ધ બ્રાન્ચ ઓફ બાયોલોજી વિચ ડીલ્સ વિથ ધ જીન્સ ઓનલી. એ જીન્સ શું છે, ડીએનએ શું છે, ક્રોમોઝોમ શું છે, એ બધાનું સ્ટડી કરાવીશું. મિત્રો એક લેક્ચર જ આખો, હવે નવો પછીનો લેક્ચર જીન્સ ડીએનએ ક્રોમોઝોમ્સ ઉપર મૂકવાનો છે. બરાબર? એટલે આખું બેઝિક ખબર પડી જશે, ક્યાં ડીએનએ છે, ક્યાં ક્રોમોઝોમ છે, અને ક્યાં આગળ જીન્સ છે. વોટ ઇઝ મીન્સ જીનેટિક્સ? જો એન્જિનિયરિંગની બહુ ઇમ્પોર્ટન્ટ બ્રાન્ચ છે મિત્રો, તમારે આના ઉપર એન્જિનિયરિંગ કરી શકો છો, બી ગ્રુપ હોય તોય કરી શકો છો, બહુ મજાની બ્રાન્ચ છે, રિસર્ચ બ્રાન્ચ છે આખી. રૂલ્સ ઓફ ઇનહેરિટન્સ ઓફ ધ ટ્રેટ્સ, જે ઇનહેરિટેડ થાય છે ટ્રેટ્સ, કેટલાક કેરેક્ટર પેરેન્ટમાંથી ઓફસ્ક્રીનમાં આવે છે, તે પેરેન્ટમાંથી જે ઓફસ્ક્રીનમાં આવે છે એ ટ્રેટ માટે મેન્ડલે ખૂબ એક્સપેરિમેન્ટ કર્યા છે. મેન્ડલનું કોન્ટ્રીબ્યુશન ગ્રેટ કોન્ટ્રીબ્યુશન છે આમાં, ઇનહેરિટેડ ટ્રેટ્સમાં. એટલે જ તે આપણે કહીએ છીએ મેન્ડલ ઇઝ ધ ફાધર ઓફ ધ જીનેટિક્સ, જીનેટિક્સનો ફાધર છે. ટ્રેટ હેવ ધ ટુ ઓર મોર અલ્ટિમેટલી ફોર્મ્સ સ્પેસિફિક ફેક્ટર લાઈક એ જીન્સ સ્પેસિફિક ટ્રેટ. કારણ કે જે જીન્સ પોતે છે એ પોતે જ એક સ્પેસિફિક ટ્રેટ લઈને આવે છે. એવું કહે છે મેન્ડલ કે ધારો કે એક જીન્સ છે
એ હાઇટનું કેરેક્ટર લઈને આવે છે, તો એ જીન્સને એ પોતાનું કામ સોંપ્યું તારે હાઇટનું કેરેક્ટર જ તે હેરિડિટીમાં લાવવાનું છે, ઇનહેરિટેડ ટ્રેડ્સ કરવાની છે, કોપીઈંગ કરવાની છે. બીજું એક જીન્સ છે એને એમ કહેવામાં આવ્યું છે કે તારે સ્કિન કલર આ એક ટ્રેડ છે, આ ટ્રેડને જ ઇનહેરિટેડ કરવાનું છે. એટલે સ્પેસિફિક જીન્સ ફોર ધ સ્પેસિફિક ટ્રેડ, એને એક કામ એક જ ફંક્શન માટે કરવાનું છે. ટ્રેડ બે પ્રકારની હોય, કાં તો ડોમિનેટ ટ્રેડ હોય કાં તો રિસેસિવ ટ્રેડ હોય. હવે કેને ડોમિનેટ કહેશું? જે ટ્રેડ હાઈલી ઇન્ફ્લુએન્સિસ થતી હોય એને ડોમિનન્ટ ટ્રેડ કહેશું, અને રિસીવ ટ્રેડ કોને કહેશું? જે ડોમિનેટ ટ્રેડની પ્રેઝન્સમાં જેનું કામ જેનું ફંક્શન ઓછું હોય. એ આપણે હમણાં આગળ શીખીએ છીએ, ડોમિનેટ ટ્રેડ અને રિસીવ ટ્રેડ્સ. અત્યારે આપણે આ જે ઇનહેરિટેડ ઓફ કેરેક્ટર છે ત્યાં સુધી આખો લેક્ચર મૂકીએ છીએ. અત્યારે ઇન શોર્ટ આપણે જે 3-4 ટોપિક્સ શીખ્યા છીએ એના ઉપર તમારે સ્ટડી કરવાનો છે. મેન્ડલનો સ્ટડી આખો બાકી છે. ખાલી ઇનહેરિટેડ ટ્રેડ્સ, એક્યુમ્યુલેશન ઓફ વેરિએશન ડ્યુરિંગ ધ રિપ્રોડક્શન અને ઇન્ટેક્સના 2-3 ક્વેશ્ચન છે એ સ્ટડી કરવાનું છે. હજી આપણે સાદી એક હેરિડિટી, ઇવોલ્યુશન અને વેરિએશનની ડેફિનેશનમાં પહોંચ્યા છીએ. હવે શું છે એના કેટલાક મેન્ડલના લોજિકલ ને મજા આવે એવા તેવા એક્સપેરિમેન્ટ છે, તેને આપણે નવા લેક્ચરમાં મિત્રો શીખશું. હવેના લેક્ચર બંને મેન્ડલ માટેના, ડીએનએ ક્રોમોઝોમ જીન્સ માટેના છે. મિત્રો જોજો, બહુ મજા આવશે. બાયોલોજીની પણ જીનેટિક્સનું આલ્ફાબેટ શીખીએ છીએ. હવે કેમિસ્ટ્રીનો કેમ કક્કો બારકડી શીખીએ, એમ જીનેટિક્સ માટેનો આપણે આલ્ફાબેટ શીખવા જઈ રહ્યા છીએ. તો આપણે નવા લેક્ચરમાં શું ડીએનએ છે, શું કોપીંગ થાય છે, ક્યાં ક્રોમોઝોમ છે, ક્યાં ન્યુક્લિયસ છે, ક્યાં ડીએનએ, ક્યાં જીન્સ, આ બધાના લોકેશન સેટ કરવા છે. ઓકે ડિયર ફ્રેન્ડ્સ, પણ હવે મિત્રો એક નાની એવી બાબત યાદ રાખીએ કે શું યાદ રાખ્યું? સ્પેસિફિક ફેક્ટર, સ્પેસિફિક ટ્રેટ માટે જીન્સ છે, સ્પેસિફિક જીન્સ છે. તો આપણા બોડીની અંદર આવા 30-40,000 જીન્સ હશે, અને એવા 30-40,000 કેરેક્ટર એટલે ટ્રેટ હશે. હવે હું ટ્રેટ શબ્દ બોલીશ, કેરેક્ટર નહીં બોલવો મિત્રો, ટ્રેટ એટલે કેરેક્ટર્સ. ઓકે, થેન્ક યુ વેરી મચ ડિયર ફ્રેન્ડ્સ, હેવ એ નાઇસ ડે.